नमस्कार दोस्तों, विद्योदय विद्या संकुल संचालित VVS YouTube चैनल में फरी एक बार आप सब विद्यार्थी मित्रों नो स्वागत छे। आज आपने अभ्यास करवानो छे मानव विकास એટલે શું તેના માપન વિશે થોડી સમજૂતી આપણે મેળવીએ। મન ની અંદર એવો પ્રશ્ન થતો હશે કે માનવ વિકાસ એટલે શું, તો કે માનવી પહેલા કરતા જેસે પૈસા કે સદ્ધર થઈ જાય એટલે માનવ વિકાસ થયો એવું ગણાય, પણ ના એવું નથી। એના માટે કેટલોક આધારભૂત આવા મુદ્દાઓ છે જેને આપણે સમજવા પડે, તો ચાલો એના પર આપણે એક નજર નાખીએ। માનવ વિકાસની સંકલ્પના અને તેના માપનની પ્રવિધિ ભારતીય મૂળના નોબેલ પારિતોષિકથી સન્માનિત અર્થશાસ્ત્રી અમર્ત્ય સેનના યોગદાનથી વિકસાવી છે। ખાસ આ પ્રશ્નને યાદ રાખો, પૂછાય છે MCQમાં કે માનવ વિકાસ માપવા માટેની પ્રવિધિ કોણે રજૂ કરી, તો એ પ્રશ્નનો જવાબ બને અમર્ત્ય સેન। અમર્ત્ય સેન ક્યાંના હતા, તો ભારતીય મૂળના હતા, મૂળ એ ભારતના હતા, અને બીજું એને કયા પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યા, તો એ છે નોબેલ પારિતોષિક, ઇનામ આપવામાં આવ્યું તો નોબેલ। તો યાદ રાખો કે માનવ વિકાસની સંકલ્પના અને એને માપનની પ્રવિધિ રજૂ કરનાર કોણ હતા, તો એ આવશે એનો જવાબ અમર્ત્ય સેન, ભારતીય મૂળના નોબેલ પારિતોષિકથી સન્માનિત। જોઈએ તેમના પરામર્શનથી માનવ વિકાસનો પ્રથમ અહેવાલ 1990માં રજૂ સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ અન્વયે પ્રસિદ્ધ કરાયો હતો। તેમના પરામર્શનથી એટલે કોના, તો કે અમર્ત્ય સેનના। પહેલો માનવ વિકાસનો અહેવાલ ક્યારે રજૂ કરવામાં આવ્યો, તો એનો જવાબ શું આવશે 1990માં સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ અન્વયે આ પહેલો માનવ વિકાસનો અહેવાલ રજૂ કરવામાં આવે। આ માનવ વિકાસ અહેવાલ દર વર્ષે રજૂ કરવામાં આવે છે, કે આ માનવ વિકાસ અહેવાલ છે એ ક્યારે રજૂ કરવામાં આવે છે, તો દર વર્ષે એક વર્ષે એ નક્કી રજૂ કરવામાં આવે। આ માનવ વિકાસ માપનમાં કઈ કઈ બાબતને ધ્યાનમાં લેવામાં આવે છે, તો આ પ્રશ્નને પણ આપણે યાદ રાખીએ કે માનવ વિકાસમાં એક તો સરેરાશ આયુષ્ય, કે માનવીનું સરેરાશ આયુષ્ય કેટલું છે એને પણ ધ્યાનમાં લેવામાં આવે। બીજું શિક્ષણ સૂચકા, કે એ વ્યક્તિ છે એ સરેરાશ આયુષ્યના કેટલા વર્ષ પોતાના શિક્ષણ મેળવવામાં એમણે પસાર કર્યા। ત્યાર પછી આવક સૂચકા, કે એમને વર્ષ દરમિયાનની આવક કેટલી છે, આ દરેક બાબતને ધ્યાનમાં લેવામાં આવે છે। જોઈએ ત્યાર પછીના ક્રમશ એક પછી એક મુદ્દાને, જેથી કરીને આપણે વધુ સમજૂતી મળી રહે। તો પહેલો છે કે જુઓ તમારી નજર સામે અપેક્ષિત આયુષ્ય સૂચકાંક, માનવ વિકાસ માપવાના જે માપદંડો છે એમાંનો પહેલો અપેક્ષિત આયુષ્ય સૂચકાંક જોઈએ। આરોગ્યને લાંબા આયુષ્યના માપન માટે નવજાત શિશુના જન્મ સમયે અપેક્ષિત આયુષ્યને ગણતરીમાં લેવાય, કે વ્યક્તિનો અપેક્ષિત આયુષ્ય સૂચકાંક છે એમાં વ્યક્તિનો જ્યારે જન્મ થાય, નવજાત શિશુ હોય, તાજેતરનું જન્મેલું બાળક હોય, ત્યારથી નક્કી કરવામાં આવે કે આનું સરેરાશ આવક સરેરાશ એનું આયુષ્ય આટલા વર્ષનું છે, 58, 60, 65, એ સરેરાશ આયુષ્ય જન્મ સમયે નક્કી કરવામાં આવે છે, તો એને શું કહેવામાં આવે અપેક્ષિત આયુષ્ય સૂચકાંક। સરેશ આ લેવું આપણે માનીએ કે ભાઈ 60 વર્ષનો આયુષ્ય છે, તો બાળક જ્યારે જન્મે છે તો ત્યારે આપણે એવું માનીએ કે આ બાળક છે કેટલા વર્ષે જીવશે, તો કે 60 વર્ષ। સરેરાશ આયુષ્યને પણ માનવ વિકાસમાં માપવામાં આવે છે। ત્યાર પછી આવે છે શિક્ષણ સૂચકાંક, શિક્ષણ સૂચકાંક જોઈએ। શિક્ષણ કોઈ પણ વ્યક્તિને શાળાકીય વર્ષમાં 25 વર્ષની વ્યક્તિએ વિતાવેલ વર્ષો અને અપેક્ષિત શાળાકીય વર્ષોમાં 5 વર્ષનું બાળક પોતાના જીવનના કેટલા વર્ષો શાળામાં વિતાવશે એ બે બાબતને ધ્યાનમાં લેવામાં આવશે। શિક્ષણ સૂચકાંકમાં કઈ બાબત ધ્યાનમાં લેવામાં આવશે, કોઈ વ્યક્તિ 25 વર્ષનો થાય, કેટલા વર્ષનો થાય 25 વર્ષનો થાય, તો 25 વર્ષમાંથી ધારો કે એમને છે એ 12 વર્ષે એ શિક્ષણ પાછળ એમને વિતાવે, તો એનો શિક્ષણ સૂચકાંક છે કેટલા વર્ષને ગણવામાં આવે, 12 વર્ષને ગણવામાં આવે। પછી બીજી બાબત એ પણ આપી કે જ્યારે વ્યક્તિ છે એ કેટલા વર્ષનો થાય, 5 વર્ષનો, ત્યારે જ એવું માની લેવામાં આવે કે આ વ્યક્તિ છે કેટલા વર્ષ પોતાના શિક્ષણની પાછળ આપશે, કેટલા વર્ષ પોતાના શિક્ષણની પાછળ આપશે, તો એનો સમાવેશ પણ શિક્ષણ સૂચકાંકમાં કરી શકાય। અને શિક્ષણ સૂચકાંક એટલે શું, તો કે માનવ વિકાસના માપવાના માપદંડો છે, બરાબર, માનવ વિકાસ માપવાના શું છે, માપદંડો છે।
કે જ્યારે કોઈ 25 વર્ષનો ઉંમર થાય ત્યારે કેટલા વર્ષ શિક્ષણ પાછળ આપશે, તો આપણે આમ જોઈએ તો 25 વર્ષનું થાય પહેલા તો ખાસ કરીને 12 ધોરણ, પછી 3 કોલેજના વર્ષ, પછી કોલેજ વર્ષ, પછી એમએ, એમકોમ, એમએસસી અથવા બીએડ, તો એના 4 વર્ષે કાઢતો હોય તો ધારો કે આપણે 4 × 7 = 12 એટલે 19 વર્ષે એ ક્યાં આપતો હોય છે, શિક્ષણની પાછળ આપતા હોય છે. લગભગ આ દરેક લોકો એટલા વર્ષે એ શિક્ષણમાં આપતા હોય. એટલે શિક્ષણ સૂચકાંકમાં કઈ બાબત ધ્યાનમાં લેવામાં આવે કે 25 વર્ષનું કોઈ વ્યક્તિ હોય તો શાળામાં શિક્ષણમાં કેટલા વર્ષ એમણે પસાર કર્યા, અથવા કોઈ 5 વર્ષનું બાળક હોય તો એ પોતાના જીવનના કેટલા વર્ષ છે એ શિક્ષણમાં વિતાવશે, એ બે બાબતને શિક્ષણ સૂચકાંકમાં નોંધમાં લેવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈએ આવક સૂચકા. આવક સૂચકા કે જીવન ગુજરાનના માપન માટે માથાદીઠ કુલ ઘરેલું ઉત્પાદનને આવક સાથે પ્રસ્થાપિત કરી તેની ગણતરી કરાય છે. કે જીવન ગુજરાનના માપન માટે, જીવન ગુજરાનના માપન માટે કે કેટલી આવક હોય તો જીવન ગુજરાન થાય, તો આ જીવન ગુજરાનના માપન માટે માથાદીઠ કુલ ઘરેલું ઉત્પાદન કે વ્યક્તિ દીઠ કેટલી આવક હોય તો એને પણ અહીંયા માનવ વિકાસમાં માપવામાં આવે છે. કે વ્યક્તિની માથાદીઠ આવકને પણ છે એ આવક સૂચકાંકમાં ગણતરી કરવામાં આવે. એ ઘરના પરિવારના 2 કે 3 વ્યક્તિ કમાતા હોય પણ પરિવારમાં એ 5 જણા હોય તો એ 5 જણાની સરેરાશ આવકને અહીંયા ધ્યાનમાં લેવામાં આવે. સમજાય છે? જોઈએ. આમ ઉપરોક્ત સૂચકાંકની મદદથી દેશના લોકોનો માનવ વિકાસ માપવામાં આવે છે. હાલ માનવ વિકાસમાં સર્વ સ્થાન પર છે એ નોર્વે છે, જ્યારે ભારતનું સ્થાન આમાં કેટલા નંબરે છે, 130માં છે. જુઓ કે આ માનવ વિકાસ છે તો આ માનવ વિકાસ માપનમાં છે એ માનવીના માનવ વિકાસના સર્વ સ્થાન ઉપર કયો દેશ છે, તો નોર્વે આવે છે. નોર્વે યાદ રાખો, એમસીક્યુ ઓનલાઈનર દરેકમાં આ પ્રશ્ન પૂછાવાની શક્યતા ખરી. આપણે પણ યાદ રાખીએ કે માનવ વિકાસમાં પ્રથમ નંબરે નોર્વે આવે છે, જ્યારે ભારતનું સ્થાન છે કયા નંબરે છે, 130. પાકિસ્તાન આપણા કરતા પણ પાછળ છે, શ્રીલંકા, માલદીવ જેવા દેશો આપણાથી આગળ છે. તો આ પણ આપણે યાદ રાખશું માનવ વિકાસ વિશેની એટલી બાબત. અહીંયા આ પ્રશ્નને અટકાવીએ છીએ. મસ્ત પ્રશ્ન છે, સમજો. માનવ વિકાસના 3 માપદંડો જે ખૂબ જ ઉપયોગી તમને થશે, જાણવા જેવી માહિતી છે, ખૂબ જ આગળ જતાં પણ તમને મદદરૂપ થશે. ઓકે, અહીં સુધી અટકાવીએ છીએ.